he has to take. So Hare Krishna. સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે શા માટે આપણે 16 માળા કરીએ છીએ. તો 16 માળા જે છે એ શ્રીલા પ્રભુપાદે આપેલો આપણને મિનિમમ ડોઝ છે. આપણે ડોક્ટર પાસે જઈએ, કંઈક આપણને રોગ હોય તો ડોક્ટર આપણને પ્રિસ્ક્રાઇબ કરે, રાઈટ, મેડિસિન. અને પ્રિસ્ક્રાઇબ ડોઝ જે છે એ ક્યારે લેવાનો, કેટલા માત્રામાં લેવાનો, એ બધું જ ડોક્ટર આપણને કહે. ઇવન દવાની આપણે ટેબ્લેટ લઈએ તો એની ઉપર પણ લખેલું હોય કે 500 mg ની છે અને આટલો ટાઈમ લેવાનો. સો જે 16 રાઉન્ડ છે એ મિનિમમ આચાર્યએ પ્રિસ્ક્રાઇબ કરેલા છે માયા સામે આપણને પ્રોટેક્શન આપવા માટે, આપણનું સંરક્ષણ કરવા માટે. આ 16 માળા છે એ આચાર્યનું મિનિમમ પ્રિસ્ક્રિપ્શન છે. એટલા માટે જ્યારે એમના ગુરુ હતા, શ્રીલા પ્રભુપાદના ગુરુ, એમને 64 માળા કીધા હતા, રાઈટ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. પણ શ્રીલા પ્રભુપાદ એનાથી કહેવાય કે અનેક ગણું આગળ વધીને એમના શિષ્યો માટે આ સરળ બનાવતા ગયા કે નહીં, તમારે બીજું ઘણું બધું કરવાનું છે, જે મેં ઘણું બધું પ્રિસ્ક્રાઇબ કર્યું છે. બુક્સ વાંચવાની છે તમારે પ્રચાર કરવાનો છે, તમારે બુક્સ ડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે, તમારે ઘરમાં વિગ્રહની સેવા કરવાની છે. તો ઘણા બધા કાર્ય છે તમારામાં. તો તમે 16 માળા મિનિમમ કરો. એટલે 1.5 કલાકથી થોડોક વધારે સમય ક્યારેક જાય, બાકી મિનિમમ 1.5 કલાક જેટલો સમય લાગતો હોય છે. એટલે જીવનમાં આપણે 24 કલાક આપણને દિવસના મળે તો એનો દશાંશ પણ નથી, દશાંશ કરતા પણ ઓછો ભાગ આપણે તો આપણા આત્મા માટે એટલો સમય ન કાઢી શકીએ. સો એ ઇમ્પોર્ટન્ટ છે. બીજી વાત કે આચાર્ય આપણે જ્યારે કોઈ પણ આપણા ઇસ્કોનમાં ગુરુ બનાવવાના હોય તો એની જે પ્રક્રિયા શું છે, તો એની પ્રક્રિયામાં એવું છે કે જ્યારે વ્યક્તિ 1 માળા ચાલુ કરતો થાય પણ એને ઈચ્છા હોય કે ના, એને ભગવદ્ ગીતા વાંચી હોય કે ના, મારે ભગવદ્ ગીતામાં જણાવ્યું છે તદ વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા, રાઈટ. એટલે મારે ગુરુ બનાવવા જ છે. ઉપદેશન્તિ તે જ્ઞાનમ જ્ઞાનિનમ તત્વદર્શિનમ. એટલે જીવન જો મારું આમ જ જતું રહેશે ગુરુ બનાવ્યા વગર, તો આગલો જન્મ પણ કેવો જશે ખબર નથી. પણ જો ગુરુ બનાવ્યા હશે, ગુરુ જ્યાં સુધી હું કૃષ્ણજીના ધામમાં નહીં જઉં ત્યાં સુધી મને દોરવા આવશે. આપણે બિલ્વમંગલ ઠાકુરની ઘટના પણ જોઈએ તો એમાં પણ ખ્યાલ છે કે વરાંગનાના હૃદયમાં આવીને એના ગુરુ એમને કૃષ્ણજી પાસે મોકલે છે, રાઈટ. એટલે ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. તો ઇસ્કોનની જે પ્રોસેસ છે એમાં શું છે, તો એસ્પાયર, માણસ 1 માળા કરે તો એને એસ્પાયર હોય. એસ્પાયરિંગ એટલે ખબર છે ને, એસ્પાયરિંગ એટલે જેને કે આમ જેની મહત્વાકાંક્ષા છે, જેની ઈચ્છા છે કે ના, હું જીવનમાં આગળ વધીશ અને ભગવાનનો ભક્ત બનવાના પૂરા પ્રયત્ન કરીશ અને સેવા કરીશ અને ગુરુ બનાવીશ. તો 1 માળાથી એને એસ્પાયરનું ફોર્મ ભરે. એ એસ્પાયરનું ફોર્મ ભરે પછી ધીમે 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 6 થી 12 મહિનાની અંદર એ 16 માળા કરતો થાય. પછી એ શેલ્ટર લઈ શકે. સેકન્ડ સ્ટેપ છે શેલ્ટર. શેલ્ટર એટલે આશ્રય લઈ શકે. એટલે લેવલ 2 માં આવે બધા જ 1 માળા કરતા હોય એટલે they all can become aspire. અને એસ્પાયર પછી નેક્સ્ટ સ્ટેપ છે કે શેલ્ટર એટલે કે આશ્રય લેવો. એટલે એઝ ગુડ એઝ, એમાં જે કમિટમેન્ટ છે એ દીક્ષા લેવા જેવું જ છે. પણ અને એમાં એટલું છે કે 6 મહિનાનો પિરિયડ આપવામાં આવે કે 6 મહિના દરમિયાન ગુરુ જે છે એ ઓબ્ઝર્વ કરે. એટલે જે કોઈ પણ વ્યક્તિ તમારા વતી જવાબદારી સ્વીકારતી હોય કે આ વ્યક્તિ જે છે 16 માળા કરે છે, આ વ્યક્તિ જે છે એ 4 નિયમોનું પાલન કરે છે. 4 નિયમોમાં બીજું શું આવ્યું? 4 નિયમોમાં નશો નહીં કરવો. અને નશો નહીં કરવો એમાં શું આવ્યું? એમાં ચા પણ આવી ગઈ, કોફી પણ આવી ગઈ, રાઈટ. અને ડુંગળી લસણ પણ વર્જ્ય, રાઈટ. એટલે એ પણ આવે છે. તો આટલું, બીજું બધું તો જનરલી બધા ફોલો કરતા હોય છે, એટલા માટે હું એનું ડિસ્કશન નથી કરતો. પણ ચા, કોફી, ડુંગળી લસણ છે જનરલી ફોલો નથી કરતા, અથવા તો એને નોર્મલ ગણવામાં આવે છે. પણ ઇસ્કોનમાં આ નિયમ છે. એટલા માટે શેલ્ટર આજે આપણે જોઈએ તો 16 માળા કરવાનું જે ગ્રુપ છે એમાં ઘણા બધા લોકો છે, 20-25 લોકો છે. પણ શેલ્ટર લેવા માટે જે છે રેડી એવા બહુ આગળના વેડે ગણી શકાય એવા, રાઈટ. તો એવા, અને એમાં પણ મિનિમમ નિયમ છે કે 6 મહિનાથી એ 16 માળા કરતા હોય તો એમને શેલ્ટર કરી શકાય. અથવા તો જે રેકમેન્ડ કરતો હોય, દાખલા તરીકે મારે રેકમેન્ડ કરવાના હોય તો મને એવો વિશ્વાસ હોય કે નહીં, કે આર ગુડ ડિવોટીઝ અને દે આર ડુઈંગ ગુડ સાધના, તો આઈ કેન રેકમેન્ડ, ભલે 6 મહિના નથી આવવાનું. તો એ રીતે 16 માળા કરતા હોય, 4 નિયમોનું પાલન કરતા હોય, ચા, કોફી, ડુંગળી લસણ ના લેતા હોય અને સરસ મહેનત ચાલુ હોય એમની સાધનામાં, તો એવા લોકોને જેને કહેવાય રેકમેન્ડ કરી શકાય. સો આઈ કેન રેકમેન્ડ ધેમ, રાઈટ. અને ટોટલ થઈને 80 જણા એવા થયા છે કે જે શેલ્ટર લેવા માંગે છે અને લગભગ 300 જણા ધરાયા છે કે જે એસ્પાયરિંગ ડિવોટીઝ છે. અત્યારે જે લેટેસ્ટ કાઉન્ટ છે એમાં મારી તમને બધાને વિનંતી છે કે જરૂર આ ડાયરેક્શનમાં વિચારો. જો જીવનમાં કશું ગુમાવવાનું નથી,
આ ડાયરેક્શનમાં આગળ વધવાથી મેળવવાનું જ મેળવવાનું છે. ગેન એન્ડ ગેન એન્ડ ગેન, ઓનલી ગેન. લાઈફમાં બીજું બધું જ કરવા માટે રિસ્ક ઉઠાવ્યું છે, રાઈટ? કંઈક મેળવવા માટે કંઈક છોડ્યું છે. ભણતી વખતે એમ વિચારને છોડ્યું છે કે આગળ બહુ જ કમાઈશું અને બહુ જ એન્જોય કરીશું, નથી કરવું, નથી જવું, નથી રમવું, નથી મજા કરવી, રાઈટ? અને પછી ભણ્યા પછી પણ જયારે નોકરી કરતા હોઈએ કે જીવનમાં ક્યાંક ને ક્યાંક આપણે કંઈક ને કંઈક સેક્રિફાઈસ, બલિદાન આપતા જ હોઈએ છીએ, રાઈટ? માતા હોય તો પોતાના બાળકો માટે બલિદાન આપે, પોતાના કુટુંબ માટે બલિદાન આપે, બાળકો ભણવા માટે બલિદાન આપે. જે પિતા હોય અથવા તો જે કમાવાવાળા હોય એ લોકો પોતાના સમયનું, શક્તિનું, બધાનું બલિદાન આપે કે પરિવાર બરાબર ઠેકાણા લાગે, રાઈટ? સો એવરીબડી ઇઝ સેક્રિફાઇસિંગ. તો સ્પિરિચ્યુઅલ લાઈફમાં તમે એક નાનું અમથું સેક્રિફાઈસ ને કરી શકો. કેન યુ નોટ લીવ ટી? એનું એક બહુ સરસ ઘટના છે. મને એમના એક સરસ ડિવોટીએ સંભળાવી હતી. પ્રભુપાદ લીલામૃત કરીને સરસ 3 ભાગનું એક પુસ્તક છે. પ્રભુપાદનું આખું જીવન મારી બાયોગ્રાફી ઓફ શીલા પ્રભુપાદ, ઇંગ્લિશમાં. પ્રભુપાદ આ ધામમાંથી વિદાય થયા ને ત્યારે તરત જ જીબીસી જે છે ને, જેને ઇસ્કોન આખું પ્રભુપાદે જેને કહેવાય ને મલ્ટીકલ્ચરલ, મલ્ટીનેશનલ ઓર્ગેનાઇઝેશન એને મેનેજ કરવા માટેની ફર્સ્ટ ક્લાસ રૂપરેખા આપીને ગયા હતા. એટલે કે 30 કન્ટ્રીમાંથી 30 જણા ભેગા થઈ અને એક કમિટી બનાવે, જેવી રીતે બોર્ડ ઓફ ડાયરેક્ટર કેવા હોય કોર્પોરેટ્સમાં, એવી રીતે. અને જનરલ બોડી કમિશન, એટલે 30 જણા ભેગા થઈને નક્કી કરે કે ઇસ્કોન માટે શું નિર્ણય લેવાનો. એટલે ઓલમોસ્ટ ઓલવેઝ ઇટ કમ્સ બેલેન્સ ડિસિઝન, રાઈટ? તો જીબીસીએ નિર્ણય લીધો હતો કે શીલા પ્રભુપાદ કહે ને તો એમની ઓથોરાઇઝ બાયોગ્રાફી લખવામાં આવે. અને બહુ સરસ ઓથોરાઇઝ બાયોગ્રાફી આપણને મળી છે. જેટલા પણ લોકો એમની સાથે સંકળાયેલા હતા ને, બધાના ઇન્ટરવ્યુઝ ને બધું લઈ લઈને એમને બનાવી. કારણ કે એમને લખ્યું છે શરૂઆતમાં કે ભાઈ જો અમુક ટાઈમ થશે ને પછી એમની સાથે સંકળાયેલા લોકો પણ જતા રહેશે, તો આ તો બધા બહુ મહત્વપૂર્ણ કરી છે, રાઈટ? કે જેમની પાસે એમનો જેને કહેવાય ને ભૂતકાળ છે. ડોક્ટર બોઝ કરીને એક પ્રયાગમાં હતા કે જેમના સાથે પ્રભુપાદ જે છે એ સંકળાયેલા હતા અને એમનો ફાર્મસીનો બિઝનેસ ચલાવતા હતા. તો ડોક્ટર બોઝ કહે છે કે શ્રીલા પ્રભુપાદ વોઝ નેવર અ સ્પિરિચ્યુઅલ પર્સન. He was a spiritual, but he was very, calculative minded, business minded person. He was very business minded. એટલે અને પ્રભુપાદ પોતે પણ એમના એક લેક્ચરમાં કહે છે કે I never thought that I will become Sunday, I will take Sundays. I was just canceling that, એટલે આ બધું જ આપણને ખબર પડે. તો એમાં એક પ્રસંગ આવે છે કે શ્રીલા પ્રભુપાદ એટલે જયારે પહેલી રથયાત્રા કાઢવાની હોય છે યુએસમાં, તો એક ભક્તો હોય છે કે જગન્નાથજીની મૂર્તિ અને એ બધું કંડારતો હોય છે. આપણે વિડીયોમાં પણ દેખાય છે. આપણે એક વિડીયો જોયો હતો, એમાં પણ જોયું હતું. તો મૂર્તિને બધું લાકડાની હોય ને એ પોતે જ ભક્તો પોતે જ એને બનાવે. તો બનાવતા બનાવતા he was a chain smoke, he was smoking. અને પછી પેલી ચાલુ સિગરેટ હોય એનું ઠૂંઠું હોય એટલે પછી જગન્નાથજીની મૂર્તિની ઉપર મૂકીને પાછું કામ ચાલુ કરે છે. They don't have any background. એટલે આપણને એવું લાગે કે આવું કરે છે આવા લોકો, નહીં, પણ they were not doing an offense. They had sins, but they were under purification process, right? પ્રભુપાદ આવે, પ્રભુપાદે બીજું કાંઈ ના કહ્યું. પ્રભુપાદે શું કીધું? Don't let cigarette come between you and Krishna. તમારા અને કૃષ્ણ વચ્ચે સિગરેટને ના આવવા દેશો. અને that gentleman on the spot could release, એટલે એક ચાનો કપ કે ખાવામાં લેસન, it is not a big thing. કરોડો લોકો છોડી ચૂક્યા, right? It's not a big thing. You can do it. મને પણ ક્યારેક એવું લાગતું હતું કે આ તો શક્ય જ નથી, પણ એ બન્યું. અને એવું ઘણા બધા મારી નજર સામે ઘણા બધા લોકોના જીવનમાં બનતું જોઈ રહ્યું છે. કારણ કે સામે મેળવવાનું છે, અનંત મેળવવાનું છે, રાઈટ? જબરજસ્ત ગેમ છે, ટ્રમેન્ડસ ગેમ. એની સામે છોડવાનું નથી. તો we can leave it, જેવી રીતે બિલ્વમંગલ ઠાકોર કહે છે ને કે મુક્તિ તો બે હાથ જોડીને મારા ઘરના દરવાજા આગળ ઉભી રહે છે. બિલ્વમંગલ ઠાકોર બહુ સરસ. મુક્તિ કે બધા મને સ્વીકાર કરો. બિલ્વમંગલ ઠાકોર 700 વર્ષ સુધી વૃંદાવનમાં રહે છે. મુક્તિ શું? હું તો ભગવાનની સેવા કરવા માંગુ છું. એટલે આ બધી નાની નાની વસ્તુ છે લાઈફમાં. અને હું તમને એટલા માટે કહી રહ્યો છું કે લેવલ 3 માં આવ્યા છે, મોટા ભાગના 16 માળા જપો છો, અને આવો મોકો હાથમાંથી જતો ન કરાય, રાઈટ? આજે નહીં તો કાલે, 2 મહિના પછી ગમે ત્યારે ગુરુ મહારાજની આપણને કૃપા મળશે અને આ જીવન જે છે વ્યર્થ ન જવા. આટલું બધું જ્ઞાન મળ્યું છે ગીતાનું, આટલું આપણે ડીપમાં ઉતર્યા છીએ, અહીંયા સુધી આપણે આગળ આવ્યા છીએ. તો હવે આપણે આપણા પણ જીવનને સુધારવું જોઈએ અને બીજા ઘણા લોકોને આપણે જેને કહેવાય કે આ લાભ આપવો જોઈએ. હું પોતે કેમ, કારણ કે હું આ અનુભવમાંથી પસાર થયો. મને ખબર છે કે શું જીવનમાં પરિવર્તન આવે છે, રાઈટ? હું જ્યારે
શિષ્યને સ્વીકારે છે ને ત્યારે ત્યાં સુધીના જીવનના બધા જ પાપ કર્મો જે છે એનો એ સ્વીકાર કરે છે. યુ બીકમ યોર સ્લેટ બીકમ ટોટલી ક્લીન. જીરોથી ચાલુ થાય છે. જેવો જન્મ માતા પિતા આપે ને કેમ આપણે એકલા એકથી ચાલુ કરીએ લાઈફ, એવી રીતે આધ્યાત્મિક જન્મ ત્યાં સુધીનું બધું જ આખું તમારું બેલેન્સ છે નીલ થઈ જાય. યુ કેન સ્ટાર્ટ અ ફ્રેશ, યુ કેન ફીલ, તમને અનુભવ થાય ખરેખર કે ખરેખર ઘણો બધો ભાર હોય બધો ભાર નીકળી ગયો અને તમે સરસ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ. તો આ મોકો છોડવા જેવો નથી. એટલે પ્લીઝ slowly start. If not today, tomorrow, day after tomorrow, you must make up your mind. મારે મારા જીવનને આધ્યાત્મિક રીતે જીવવું છે, મારે મારું મૃત્યુ જે છે એ સુધારવું છે, રાઈટ. બે જવાબદાર રીતે જીવનની પળો ગુમાવી નથી. બહુ જ અનમોલ છે આપણી જીવનની પળો, રાઈટ. વી મસ્ટ so please request you all to start thinking about it. મનમાં નિર્ણય કરતા જાઓ, નિશ્ચય બનાવતા જાઓ અને ચોક્કસ તમે બધા જે સિન્સિયર જે છો એ આપણે બધા કૃષ્ણજીને સાથે મળીને, રાઈટ, અને ગુરુ મહારાજના જેને કહેવાય એમના આશ્રયમાં આપણે આગળ વધી શકીએ. તો પ્લીઝ ડુ કન્સિડર ઇટ. ઓકે, સો એના વિશે કાંઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. અધરવાઇઝ આઈ વિલ હેન્ડ ઓવર ટુ નિકિતા માટે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બાપુજી. હરે કૃષ્ણ સૌ ભક્તોને. આજે થોડુંક વધારે છે પ્રભુજી, એટલે મેં તમને ફોટો પાડીને મોકલ્યું છે જે ફેર પેજમાં લખેલું છે ને એ, પણ હજી લખવાનું બહુ રહી ગયું છે. એટલે જે પેલી બીજી બુકમાં લખેલું છે એ હું થોડું કન્ટિન્યુઅસ કરીશ. ચાલશે ને? થોડું વધારે છે આમાં. નો પ્રોબ્લેમ. એટલે શું મારે શેર કરવાનું છે? એટલે મેં ફોટા મૂક્યા છે તમને ગ્રુપમાં, એટલે તમારા વોટ્સએપના ગ્રુપમાં મૂક્યું છે તમને પર્સનલમાં. અચ્છા, એક મિનિટ, લેટ મી ફાઇન્ડ આઉટ. તમે પણ શેર કરી શકો છો. હું તમને કોર્સ તો મેં તમને બનાવ્યા છે, એટલે મને નહીં ફાવે સાહેબ. ઓકે, ચાલો હું શેર કરી આપું. Level-3 હા, 4 પેજ છે તમારા, રાઈટ? ના, 4 નથી, 10 11 છે પેજ. 11 ગ્રુપમાં મને 4 દેખાય છે. બીજા કોઈને ગ્રુપમાં વધારે દેખાય છે? એક મિનિટ, હા, તમે મને ડાયરેક્ટ મોકલાયા છે. ઓકે, હા, તમને ડાયરેક્ટ મોકલાયા છે, તમારા પર્સનલમાં મોકલ્યા છે. ઓકે, મળી ગયા છે. અમુક ફોટા થોડા ડલ છે. હા, વંચાય એવા નથી. ફરીથી મોકલું કે ચાલશે? કે થોડું ઝૂમ કરીને જોવું પડશે? ઝૂમ કરીને પણ થતું નથી, પણ એનીવે લેટ અસ સ્ટાર્ટ. પછી હું આપણા ગ્રુપમાં મોકલું કે લખ્યા પછી ચાલશે? કે ચાલશે. ઓકે, લેટ મી શેર. હા, સ્ક્રીન દેખાય છે? હા, આ લાસ્ટ વાળો છે. લાસ્ટ વાળો છે. ઓકે, જે લાસ્ટ વાળો છે ને એ પહેલું પેજ આવશે. હવે નેક્સ્ટ ટાઈમ જે કંઈ પણ લખીને બનાવે ને એમની મારે વિનંતી છે કે દિશા માતાજીની હેલ્પ લઈને ઇફ પોસિબલ તમે સીધું પ્રેઝન્ટેશન બનાવી શકો છો. એકચ્યુઅલી તમે બોલો ને એટલે ટાઈપ થાય, પછી નાનું મોટું કરેક્શન કરાવવું પડે અને સીધું તમે પાવર પોઈન્ટમાં કોપી કરીને મૂકી શકો. એમને એક સરસ ક્લિપ પણ મૂકી શકો, હાઉ ટુ ડુ ધેટ. તો એ પણ કરો અને ટ્રાય કરો થાય તો. અને અધરવાઇઝ લખો ને તો સરસ તમે એને સારા હેન્ડરાઇટિંગમાં અને પેલું શું કહેવાય કે કલર પેન ને બધું વાપરી શકો છો. So this may be, making it a real presentation. That's all right. I mean, otherwise we are just starting. એટલે I am not telling you something which is difficult. I want to make it smooth. Initially, first presentation બધાની તરફથી જે રીતે પણ આવતું હોય આવવા દો. એટલે that's all right. પછી second onwards we may think of some improvement, betterment. Okay.
આઈ થિંક હા, આ બાજુનું જે છે ને અર્જુન કૃષ્ણ અને પ્રકૃતિ અને પુરુષ વિશે કે છે એ ત્યાંથી. હા, બસ અહીંયા. યસ, તમે સ્ટાર્ટ કરી શકો. હરે કૃષ્ણ સૌ ભક્તોને. આપણે જેમ ગયા શનિવારના 12 અધ્યાય સુધીનું આપણે યોગ પ્રક્રિયા વિશે થોડું જાણેલું હતું. તો હવે આગળ 13મા અધ્યાયથી પ્રકૃતિ, પુરુષ અને ચેતના વિશે જાણવાની ઉત્કંઠા છે અર્જુનને. તો અર્જુન એ કૃષ્ણ અને પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તેમજ જ્ઞાન અને જ્ઞેય આના વિશે જાણવા આતુર હતા. તો ભગવાન અર્જુનને કહે છે કે હે કૌંતે, આ શરીર જે છે એ ક્ષેત્ર કહેવાય છે અને આ શરીરને જે જાણે છે તેને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. શરીરને આપણે જે આપણા શરીરને જાણીએ છીએ એ ક્ષેત્રજ્ઞ છે. તો ગીતાના પહેલા 6 અધ્યાયમાં જીવાત્માનું અને જીવાત્મા ભગવાનને ઓળખી શકે છે તેના અસ્તિત્વનું વર્ણન કર્યું છે. 7 થી 12 અધ્યાયોમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું અને ભક્તિના માટે જીવાત્મા અને પરમાત્મા વચ્ચેના સંબંધોનું કહેવામાં આવ્યું છે. અને આ અધ્યાયથી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સર્વોચ્ચ સ્થાને છે અને જીવો નીચલા સ્થાને છે. આ બધા સંજોગોમાં જીવો ભગવાનના તાબામાં છે. એટલે 13મા અધ્યાયથી જીવ કેવી રીતે ભૌતિક પ્રકૃતિના સંગમાં આવે છે અને ભગવાનને કર્મયોગ, જ્ઞાનયોગ કે ભક્તિયોગ દ્વારા કેવી રીતે મુક્ત કરે છે એ સમજાવ્યું છે. તો જીવ સંપૂર્ણ રીતે શરીરથી ભિન્ન છે, તેમ છતાં કોઈ પણ રીતે તે શરીરના ગાઢ સંબંધમાં સમજાવ્યું છે. એટલે જીવ જે છે આપણે શરીરથી પૂરી તરીકેથી ભિન્ન છે. દરેક શરીરમાં 2 આત્મા રહેલા છે, એ છે જીવાત્મા અને પરમાત્મા. એટલે આપણો આત્મા જ આપણો પરમાત્મા છે એવું અહીંયા કહે છે. તો કૃષ્ણ કહે છે કે હું ક્ષેત્રજ્ઞ છું, પણ ક્ષેત્ર શરીરનો હું વ્યક્તિગત માલિક નથી. એટલે શરીર માટે આપણે આપણા માલિક છીએ એવું કહેવાય, પણ કૃષ્ણ પોતે ક્ષેત્રજ્ઞ છે. એટલે હું સર્વોચ્ચ ક્ષેત્રજ્ઞ છું, કેમ કે હું પરમાત્મા રૂપે પ્રત્યેક મનુષ્યના શરીરમાં રહેલું છું. બધા શરીરોમાં પરમાત્મા રૂપે રહેલા ભગવાન બધી યોનિના બધા શરીર વિશે બધું જ જાણે છે. એટલે જેટલા પણ મનુષ્યો છે એ બધામાં પરમાત્મા રૂપે કૃષ્ણ ભગવાન રહેલા છે. તો આપણે એવું વિચાર કરીએ છીએ કે આ મારું શરીર ને આ હું શરીરનો માલિક છું. તો પરંતુ એવું નથી કે ભગવાન બધા શરીરના માલિક છે. એટલે ભગવાન બધાના જ માલિક છે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જ્ઞાન સમજાવવામાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ સર્વશ્રેષ્ઠ અધિકારી છે. વ્યાસદેવ જે હતા એ મહર્ષિ હતા અને ઋષિઓના વેદાંત સૂત્રોના રચયિતા હતા. વ્યાસદેવના પિતા પરાશર મુનિ પણ મહર્ષિ હતા. તે કહે છે તેમ અને બીજા બધા જીવો પાર્થિવ શરીરમાં રહેવા છતાં પણ અપાર્થિવ છે. આપણે આપણા કર્મ અનુસાર ભૌતિક પ્રકૃતિના 3 ગુણોમાં ફસાયા છીએ. એટલે આપણામાંના કેટલાક સત્વ ગુણમાં છે, કેટલાક રજો ગુણમાં છે અને કેટલાક તમો ગુણમાં ફસાયા છે. તો આપણા આ લોહી અને હાડ માંસના બનેલા માનવ શરીરમાં 5 કોષો છે. એટલે 5 કોષો આપણા શરીરની અંદર છે, જે છે અન્નમય કોષ, પ્રાણમય કોષ, જ્ઞાનમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. એટલે આમાં હવે આગળ ભગવાન એમ કહે છે કે જે શરીર છે, તો આપણું શરીર જે છે એ આપણે પહેલા ખોરાક પર આધાર રાખીએ છીએ. એટલે આપણે ખોરાક ખાઈએ તો આપણે જીવી શકીએ, પણ અત્યારે બધાની મેન્ટાલિટી કેવી થઈ ગઈ છે કે નહીં, અરે ખાઈ લેવા દે, એમ કે પાછળ જે થવું હોય થાય. તો એવો વિચાર નથી કરવાનો. આપણે શરીરને બચાવવા માટે થઈને ખોરાક ખાવાનો છે. તો ભગવાન જે છે એ આમાં અન્નનો સાક્ષાત્કાર કરી મનુષ્યના પ્રાણમાં સાક્ષાત્કાર કરે છે. એટલે જ્યારે તમે ખોરાક ખાઓ એટલે તમારામાં તાકાત આવે. તો તમે તાકાત હોય તો તમારા શરીરને તમે એટલો ઓક્સિજન પણ લઈ શકો, એટલે પ્રાણવાયુમાં એનું રૂપાંતર કરી શકો. તો પછી ભગવાન એમાં પ્રાણમય કોષમાં રૂપાંતર કરે છે. જ્ઞાનમય કોષમાં ચેતન શક્તિ, લાગણી, વિચાર અને સંકલ્પ થાય છે. એટલે જ્યારે તમે અન્ન ખાધું તો અન્નથી પછી તમારું પ્રાણમાં એનું રૂપાંતર થાય છે. પ્રાણ પછી તમે જ્ઞાનમય કોષમાં આવો છો. એટલે જેમ આપણે અત્યારે છીએ તો આપણી ચેતના શક્તિ, આપણી લાગણી એટલે આપણે જે ભગવદ્ ગીતાની ચળવળ ચાલી રહી છે તો આપણે બધાને કહીએ કે ભાઈ ચલો તમે બધા જોડાઓ. આપણા વિચારો હવે કેવા બન્યા છે એના ઉપર, અને આપણે હવે આગળ શું કરવાનું છે એનો સંકલ્પ. તો આ જે વસ્તુ છે એના એક જ્ઞાનમય કોષમાં આવે છે. વિજ્ઞાનમય કોષમાં જીવ અને જીવનો મન તથા ચેતના વચ્ચેનો ભેદ પસાર થાય છે. એટલે વિજ્ઞાનમય કોષમાં જ્યારે આવો ત્યારે જીવ અને જીવોનું, એટલે આપણું અને ચેતના જે છે એનો ભેદ સ્પષ્ટ થાય છે. ત્યારબાદ આનંદમય કોષમાં ભગવાનનો સાક્ષાત્કાર થાય છે. એટલે જ્યારે આપણે એ સ્થિતિમાં આવીએ ત્યારે આપણને આનંદ થાય છે કે ભાઈ હું અત્યારે હવે
ભગવાન તરફ મારો વિચારો બસ આખો દિવસ જેમ આપણે ભગવાનને યાદ કરીએ ને એવી રીતે આનંદમય કોષમાં ભગવાનનો સાક્ષાત્કાર થાય છે. અને આ જે છે એ બ્રહ્મ સાક્ષાત્કારના આ 5 તબક્કા છે અને બ્રહ્મ પુરુષ કહેવાય. આ બધા વિધાનો અને મહર્ષિઓ અને ઋષિ મુનિઓના વેદ સૂક્તો અને વેદાંત પદો પરથી સ્પષ્ટ થાય છે. આમાં આપણું પોતાનું કાંઈ નથી. આ બધું પહેલાના જે ઋષિઓ હતા અને ઋષિ મુનિઓ હતા એમને સ્પષ્ટ કરે છે. આપણું શરીર જે છે એ 5 મહાભૂતોથી બનેલું છે, એટલે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ આપણા શરીરની અંદર પણ છે. તો જેમ કહેવાય કે મૂલાધાર ચક્ર, તો આપણું ગુદાનું સ્થાન જ્યાંથી સ્ટૂલ પાસ કરીએ એને પૃથ્વીનું સ્થાન આપ્યું છે. જળનું સ્થાન તો આપણું જે સ્વાદિષ્ટાન પેડુનું જે સ્થાન છે એને સ્વાદિષ્ટાન કહેવાય, એ જળનું સ્થાન છે. આપણું નાભીનું સ્થાન તો આપણું એ અગ્નિનું સ્થાન કહેવાય, એટલે એને મણિપુર ચક્ર કહેવાય. વાયુનું એટલે અનાહત ચક્ર આપણું છાતીનું સ્થાન છે, એને વાયુ કહેવાય. અને આકાશ એટલે 2 ભ્રુકુટીની વચ્ચે જે છે એને આપણે આકાશ કહીએ છીએ. તો આ જે ભાર જે છે એ જ આપણા શરીરની અંદર છે. એટલે ભાર જે આપણે જોઈએ છે પંચ તત્વો એ જ આપણા શરીરની અંદર છે. તો જે બહાર છે એ જ શરીરની અંદર છે. આ જે વસ્તુ આપણને છે ગુરુના જ્ઞાન વિના મળી શકે નહીં. આપણે બધાને ખબર છે, બધા બોલતા હોય કે પાંચ મહાભૂતો, પણ જ્યારે આપણે શરીરની અંદર સમજીએ છીએ ત્યારે આપણને તો એ સમજવા માટે આપણે ગુરુ હોય તો જ આપણને ખબર પડી શકે. બાકી એમને જાણવું બહુ મુશ્કેલ છે. તો આમ જોઈએ તો જેમ કે આપણે કઈ હંમેશા આપણે પહેલેથી જોયો છે શ્લોક, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે. તો ગુરુ ભગવાન બ્રહ્મા ગુરુ છે, વિષ્ણુ ભગવાન ગુરુ છે, મહાદેવ પણ ગુરુ છે. પણ આપણને જ્યારે ગુરુ સાક્ષાત મળે ત્યારે એ વસ્તુની ખબર પડે કે આપણે શું કરવાનું છે આગળ. એમ આપણે આમ જોઈએ તો ગુરુ અને પછી કહેવાનું ભગવાન પણ કરે છે. સારા ગુરુ પાસેથી જે મેળવેલી શિક્ષા હોય એ એક સારા પુસ્તક જેવી છે. એટલે આપણને કોઈ સારા ગુરુ મળ્યા તો એક પુસ્તક જે સારું હોય એના કરતા પણ વધારે આપણને એમાં જાણવા મળે છે. તો જ્યારે મનુષ્ય ગુરુ કરે છે તરત જ તેનું આધ્યાત્મિક જીવન શરૂ થાય છે. એટલે આમાં પછી ભગવત પ્રાપ્તિનો સાચો માર્ગ કયો? તો ભગવાન શ્રી કૃષ્ણ અહીં સ્પષ્ટ કહે છે કે જ્ઞાનની આ પ્રક્રિયા જ ભગવત પ્રાપ્તિનો સાચો માર્ગ છે. તો આપણે બધા જે છે એ આમાંની તત્વ રહેવા જોઈએ. એટલે નમ્રતાપૂર્વક વ્યવહાર હોવો જોઈએ. આપણે ઘણા બધાને જોઈએ છે આપણી આસપાસ એકદમ કઈ થોડું બોલીએ તો ગુસ્સે થઈ જાય, કોઈ એકબીજાને મારામારી કરે, આપણી આસપાસ આવું બહુ બને. પણ એવું ના હોવું જોઈએ. નમ્રતાપૂર્વકનો વ્યવહાર હોવો જોઈએ. તો અહીંયા એવા નિયમ જે આપણે અષ્ટાંગ યોગમાં જે જોયું હતું કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો અહીંયા જે યમ નિયમ છે એના 5 તત્વો જે છે એના વિશે થોડું લખ્યું છે. એના વિશે થોડી વાત કરીએ કે અહિંસા એટલે કોઈનો વધ ન કરવો, એટલે કોઈની પણ આધ્યાત્મિક પ્રગતિમાં રૂકાવટ ન લાવવી જોઈએ. પછી છે શાંતિ. તો મન, વિચાર અને કર્મથી બીજાના આપણે માફ કરી દેવા જોઈએ. એવું આપણે સહન કરવું જોઈએ કે ભાઈ છે વાંધો નહીં, ચલો આપણે લેટ ગો કરતાની જે સ્થિતિ કહેવાય ને કે ભાઈ સામે વાળું બોલે છે તો સામે આપણે પણ જવાબ આપીએ તો ઝઘડો વધતો જાય. કે નહીં, આપણે એને માફ કરી દેવાનું કે ભાઈ કઈ. આર્જવ તો તમારો વ્યવહાર જે છે એ નિખાલસ અને સરળ હોવો જોઈએ. તમારું વર્તન પણ એવું સરળ હોવું જોઈએ. એમાં કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નહીં રાખવો જોઈએ. શૌચમ એટલે જેમ આપણે સવારે ઉઠીને આપણું પેટ સાફની જે ક્રિયા થાય છે એ, તો સાથે સાથે આપણા શરીરની પણ સફાઈ થવી જોઈએ, સાથે સાથે મનની પણ સફાઈ થવી જોઈએ, જરૂર છે. સ્થૈર્ય, આ મનુષ્ય અવતાર મળ્યો છે તો આધ્યાત્મિક પ્રગતિ કરવા માટેનો દ્રઢ નિશ્ચય કરવો જોઈએ. એટલે આપણને કેટલા પુણ્ય કર્યા છે ત્યારે આપણને આ મનુષ્ય અવતાર મળ્યો છે. તો આપણે આ મનુષ્ય અવતારને એળે ન જવા દેવો જોઈએ, એવો આપણે વિચાર કરવાનો છે. પછી આત્મનિગ્રહ એટલે ઇન્દ્રિયો અને મનને સંયમમાં રાખવું. ઇન્દ્રિયો એટલે જેમ કીધું ને કે બે નાક, આંખ, કાન, આ જે ઇન્દ્રિયો છે એને સંયમમાં રાખવાનું. એટલે આપણે સારું જોવાનું છે, સારા વિચારો કરવાના છે, સારું વર્તન કરવાનું છે, એ બધો એને સંયમમાં રાખવાનું છે. અહંકાર એટલે આ દેહને જ આત્મા માનવો એવો અર્થ નથી, પરંતુ હું અવિનાશી આત્મા છું, આ જ્ઞાન સાચો અહંકાર હોવો જોઈએ. એટલે આ મારું નથી, આ ભગવાનનું છે. એમ ઘરની એક વ્યક્તિ પણ કૃષ્ણ ભાવના તરફ વળે તો આપોઆપ થોડા દિવસો પછી કુટુંબના બધા સભ્યો પણ આધ્યાત્મિક પ્રગતિ સાધવા તરફ વળે છે. એટલે કોઈને જબરજસ્તી કરવાની નથી.
તમે આપણા ઘરમાં એક જણ આપણે જોયું તો ધીરે ધીરે બધાનામાં એ પરિવર્તન આવતું જાય, કેમ કે એ વાતો મગજમાં ઉતરતી જાય એ લોકોને. જેમ કે અત્યારે ઝૂમના ક્લાસ ચાલે છે આપણે ભગવદ્ ગીતાના, તો આપણે લઈને બેઠા છીએ તો એનો અવાજ બધા સાંભળે છે, તો એમાં એમને ખબર પડે છે કે હા શું ચાલી રહ્યું છે. તો અહીંયા પછી આગળ જણાવે છે કે અર્જુન જે હતા એ કુટુંબીઓને હણવા ઈચ્છતા ના હતા, તો ત્યારે અર્જુનને સમજાવ્યું કે એના કુટુંબીજનો કૃષ્ણ પ્રાપ્તિની આડે આવતા હતા, ત્યારે તેણે કૃષ્ણનો આદેશ માથે ચડાવીને યુદ્ધ કર્યું અને તેમને હણ્યા. એટલે અને આગળ છે સમચિત્વ, એટલે સુખ આવે જ્યારે આપણને, દુઃખ તો કોઈને ગમતું નથી, સુખ બધાને ગમે. આપણે જોઈએ છીએ કે આપણી આસપાસ પણ કોઈ સુખી હોય તો આપણને એમ થાય હા આપણી પાસે ક્યારે આવશે, પણ એવું નથી. એટલે સુખ આવે તો ગમવા લાગે અને દુઃખ આવે તો ગમતું નથી. પરંતુ જો આધ્યાત્મિક સ્થિતિમાં રહીએ તો આ બંને પરિસ્થિતિ આવે તો પણ આપણે શુદ્ધ થતા નથી. એટલે જ્યારે આપણી સ્થિતિ એવી થઈ જાય આધ્યાત્મિક પ્રગતિમાં, તો આપણને સુખ કે દુઃખ એનો કોઈ ફરક પડતો નથી. તો આમાં ભગવદ્ ગીતા શું કહેવા માંગે છે? તો ભગવદ્ ગીતા કહે છે કે મનુષ્ય આત્માનું સાચું સ્વરૂપ શું છે અને આત્માનો શેની સાથે સંબંધ છે એની ખોજ કરવી જોઈએ. એટલે કે જ્ઞેય શું છે? જીવાત્મા અને પરમાત્મા એ જ્ઞેય છે, જેને જાણીને મનુષ્ય અમૃતત્વ પામે છે. પરમાત્મા જે છે એ સર્વવ્યાપી છે. કેમ કે એક્ઝામ્પલ તરીકે એમ કહેવાય કે હું આમ એમ ના કરી શકું કે હું સર્વત્ર, એટલે હું પોતે છું તો હું એવું ના કહી શકું, ડેફિનેશન આપી શકું હું બધે વ્યાપેલી છું. નહીં, હું મારા શરીર પૂરતી જ છું, પરમાત્મા સર્વત્ર છે એવું અહીંયા કહેવા માંગે છે પરમાત્મા. કેમ કે આપણે એક જ શરીર છે, જ્યારે પરમાત્મા એક એક શરીરમાં છે. ગીતામાં ભગવાન કહે છે કે જે કોઈ ભગવાનને પુષ્પ, ફળ કે જળ અર્પણ કરે તો ભગવાન તે તરત સ્વીકારી લે છે. ભગવાન તો તેમના ગોલોક વૃંદાવનમાં બસે છે, છતાં પણ લોકોની વસ્તુઓનો સ્વીકાર કરે. એટલે આપણને મનમાં શંકા ક્યારેક ક્યારેક આવે કે ભગવાન આપણી વસ્તુનો સ્વીકાર કરે છે કે ભગવાન આપણાથી ઘણા જ દૂર છે, પણ આપણા ભાવ સારા હશે તો ભગવાન એ દૂર છે છતાં પણ ભગવાન આપણી વસ્તુઓનો સ્વીકાર કરે છે. ભગવાનને પણ આપણી જેમ હાથ, પગ, મોં, આંખ, નાક, કાન એ બધી ઇન્દ્રિયો છે અને આપણે તેમના અંશ હોવાથી આપણને બધી ઇન્દ્રિયો છે, પણ ભગવાનની ઇન્દ્રિયો આપણી ઇન્દ્રિયોની જેમ ભૌતિક પ્રકૃતિથી દૂષિત થયેલી નથી. જ્યારે ભગવાન પ્રગટ થયા ત્યારે તે પોતાની ચિત્ત શક્તિ વડે જેવા છે તેવા મૂળ સ્વરૂપે પ્રગટ થાય છે. આપણી આંખો ભૌતિક આવરણથી દૂષિત હોવાથી આપણે ભગવાનને તેમના સાચા સ્વરૂપને જોઈ શકતા નથી. એટલે ભગવાન સર્વભૂતોની બહાર છે અને અંદર પણ છે, તે સ્થાવરમાં પણ છે અને જંગમમાં પણ છે. ભગવાન સૂક્ષ્મ છે, તેથી ભૌતિક ઇન્દ્રિયો વડે જાણવું કે જોવું બહુ જ અશક્ય છે. તે દૂરના દૂર છે અને છતાં આપણી સમીપ પણ છે. ભગવાન ભૂત માત્ર સર્જનહાર છે અને સર્વનું આશ્રય સ્થાન પણ ભગવાન પોતે જ છે. ઉત્પન્ન થયેલા સૌ પ્રાણી માત્રનું ધારણ પોષણ ભગવાન કરે છે. નાશ પામ્યા પછી એ સૌ ભગવાનનો આશરો લે છે. આધ્યાત્મિક જગતમાં સૂર્યચંદ્રની જરૂર નથી, કેમ કે ત્યાં ભગવાનનું ઝળહળતું તેજ એટલે બ્રહ્મ જ્યોતિ છે, અને આ ભૌતિક જગતમાં એ બ્રહ્મ જ્યોતિ ભૌતિક પ્રકૃતિના તત્વોથી ઢંકાયેલ છે. તેથી તેજ માટે સૂર્યચંદ્ર અને વીજળીની જરૂર પડે. આપણે અહીંયા ભૌતિક જગતમાં રહીએ છીએ તો આપણે રોજ સવારે સૂર્ય ઉગે છે, ચંદ્ર ઉગે છે, તો વીજળીની જરૂર પડે છે, આપણે લાઇટની જરૂર પડે છે. જ્યારે આધ્યાત્મિક જગતમાં ભગવાનની સાથે આ કશાયની જરૂર પડતી નથી, એ આપોઆપ ઝળકે છે. તો જ્ઞાન અને જ્ઞાનનો વિકાસ એટલે કૃષ્ણ ભાવનામાં સ્થિર થઈ પોતાની જાતને ઓળખવી છે. આપણે સૌ ભૌતિક ચેતનાથી દોરવાઈ રહ્યા છીએ, પણ જ્યારે આપણે આપણી સમગ્ર ચેતનાને કૃષ્ણ કર્મમાં વાળીએ અને કૃષ્ણ જ સર્વ કાંઈ છે એમ અનુભવીએ તો તે પળે જ આપણને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ જ ભક્તિની પૂર્ણ સમજણનો પ્રાથમિક તબક્કો છે. એટલે જ્યારે આપણે એવું સમજીએ કે ભાઈ હવે આપણે ભગવાનમાં જ લીન રહેવું છે, તો એ આપણી સમજણનો પ્રાથમિક તબક્કો છે. ધીરે ધીરે આમાં આગળ વધવાનું છે. તો આ જ્ઞાન વડે ક્ષેત્ર એટલે આપણું શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે જીવાત્મા તેમજ પરમાત્માને જાણીવા તે. તો પ્રકૃતિ અને પુરુષ એ બંને અનાદિ છે, એટલે કે સૃષ્ટિ ઉત્પન્ન થઈ તે પહેલા પણ બંને હતા અને ભૌતિક જગત ભગવાનની બહિરંગ શક્તિથી સર્જાય છે. જીવો ભગવાનની જીવ શક્તિથી સર્જાય છે, એટલે ભગવાનની પરા પ્રકૃતિથી સર્જાય છે. તો ભગવાન ભૌતિક જગતનું રહસ્ય શું છે? તો ભગવાન કહે છે કે જીવો ભૌતિક જગતમાં સારા કર્મો કરે અને સારા સુકર્મોથી પરમવ્યોમમાં પ્રવેશવાની તક મેળવે છે. આ જ ભૌતિક જગતનું રહસ્ય છે. એટલે આપણે સારા કર્મો કરવા જેવું ભગવાન કહે છે, તો આપણને
આપણા સારા કર્મોથી પરવ્યોમમાં પ્રવેશવાની તક મળે છે. જીવોને જુદી જુદી યોનિમાં જે શરીરો પ્રાપ્ત થાય છે તે ભૌતિક પ્રકૃતિને લીધે છે. એટલે 84 લાખ યોનિ છે, બધી પ્રકૃતિને આધીન છે, આપણા હાથમાં કાંઈ જ નથી. આ ભૌતિક જગતમાં વિવિધ પ્રકારના શરીર સુખ મેળવવામાં સર્વો કોઈ ભારે મથામણ કરે છે, પરંતુ પૂર્વ જન્મના કર્મોના અને ઈચ્છાઓને અનુસાર જીવને સારા કે માઠા સંજોગો સાંપડે છે. ધારો કે આપણે કૂતરાને જોઈએ છે, તો કૂતરાઓ શું, કૂતરામાં જયારે જીવાય તો આપણું વર્તન કૂતરા જેવું થવા માંડે છે. જ્યારે ભૂંડનું શરીર હોય તો એ વિષ્ટા જ ખાય, એને કઈ ખબર ના પડે કે જો દેવતાનું શરીર મળે તો દેવતાની જેમ વર્તવા મળે. એટલે જીવ સર્વ સંજોગોમાં આ જીવાત્માની સાથે પરમાત્મા રહે જ છે. આ જીવાત્મા ઉપર પરમાત્માની એટલી બધી દયા છે કે તે પરમાત્મા રૂપે નિરંતર તેની સાથે રહે છે. એટલે જીવાત્માઓએ કેવી રીતે દેહાંતર કરે છે એ સમજવા માટે આ શ્લોક સૌથી અગત્યનો છે. એટલે આપણો જ્યારે આપણને ખબર નથી કે શું થવાનું છે. બીજા અધ્યાયમાં કહ્યું છે કે જે મનુષ્ય જૂનું વસ્ત્ર ત્યજીને નવું વસ્ત્ર ધારણ કરે છે, તેમ જીવાત્મા એક શરીર બદલી બીજા શરીરમાં જાય છે. ક્યારે મરણ થવાનું છે આપણને ખબર નથી, અને કયા સમયે થવાનું છે પણ નથી. પણ જે મરણ સમયે આપણે જે મનમાં વિચારો હશે તેવો જન્મ લેવો પડશે. અને ભૌતિક ઈચ્છાઓને લીધે જીવ આવા જન્મ વારંવાર લીધા કરશે. કોઈક વાર દેવતા રૂપે, કોઈક વાર મનુષ્ય, તો કોઈ પશુ પંખી જળચર જંતુ માકડ કે સંત રૂપે તે જન્મ્યા કરે છે. એટલે પ્રકૃતિના 3 ગુણો સાથેના સંગને લીધે જીવ વિવિધ પ્રકારના શરીરમાં મુકાય છે. તેથી મનુષ્ય ત્રિગુણાતીત થઈ દિવ્યાવસ્થામાં સ્થિર થવું જોઈએ અને કૃષ્ણ ભાવના કહે છે. ભગવાન અહીંયા એવું કહે છે કે ભૌતિક ક્ષેત્રે તારી પ્રવૃત્તિ સાચું સુખ આપે તેવી નથી, તો એ બધું છોડી દે અને મારા વિશે શ્રદ્ધા રાખ. એટલે ભગવાન એમ પોતે કહે છે કે મારામાં શ્રદ્ધા રાખ, આમ જ તું સુખી થઈશ. જે બુદ્ધિમાન પુરુષ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનમાં શ્રદ્ધા રાખે છે તે જ્ઞાન અને આનંદમય જીવન જીવવામાં અને એની પ્રગતિમાં આગળ વધવા માંડે છે. આ જીવ ભૌતિક જીવનમાં પડ્યો છે, પરંતુ જીવ અધિકારી મહાત્માઓના, સંતજનોના અને સદગુરુના સહવાસમાં રહી તેને અથાગ પ્રયત્ન કરી પોતાની સ્થિતિ સમજવાની છે અને ભગવાને કહેલી ગીતાને સમજીને આધ્યાત્મિક ચેતના કે કૃષ્ણ ભાવના તરફ વળવાનું છે. આમ કરવાથી જીવ ભૌતિક જગતમાં ફરી જન્મ પામશે નહીં, એવું ભગવાન અચૂક કહે છે. અને આધ્યાત્મિક જગતમાં જઈ જ્ઞાનપૂર્ણ, આનંદમય અને શાશ્વત જીવન પામશે. કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા શુદ્ધ મન વડે પોતાના અંતરમાં જુએ છે, તો કેટલાક જ્ઞાન માર્ગથી, કેટલાક કર્મ માર્ગથી જુએ છે. તો શ્લોક 26માં શ્રવણ ભક્તિ કરવાનો બોધ આપ્યો છે. તો સામાન્ય મનુષ્યમાં ઈશ્વર તત્વ સમજવાની શક્તિ હોતી નથી. એટલે આપણને ઈશ્વર શું છે એ સામાન્ય મનુષ્યની માં સમજવાની શક્તિ નથી. તેમ છતાં જો આપણે કોઈ સારા અધિકારી પુરુષ પાસેથી પરમાત્મા વિશે સાંભળીએ શ્રદ્ધાપૂર્વક, તો આ સંસારમાંથી તરી જઈએ છીએ અને ભગવત દર્શન પામે છે. જેમ કે અત્યારે આ ભગવદ ગીતાની ચળવળ ચાલી રહી છે, આપણને કેટલું બધું જાણવા મળે છે. તો આવી રીતે આપણે સારા અધિકારી પુરુષ પાસેથી પરમાત્મા વિશે સાંભળતા રહીએ તો આપણા પણ મનમાં વિચારો અને એના ચેન્જીસ આવે છે. તો અધ્યાય 7 થી 12 સુધી શ્રી કૃષ્ણ પરમ તત્વ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન વિશે જ્ઞાન આપે છે. 13મા અધ્યાયમાં સમજાય છે કે નમ્ર ભાવે જ્ઞાન મેળવવાથી મનુષ્ય બહુ બંધનમાંથી છૂટી જાય છે. ને 14મા અધ્યાયથી તે પાછલા બધા અધ્યાયમાં ભગવાન સમજાવે છે કે પ્રકૃતિના 3 ગુણો શું છે અને તેઓ કેવી રીતે ક્રિયાશીલ રહે છે, મનુષ્યને બંધનમાં કેવી રીતે નાખે છે અને કેવી રીતે બહાર કાઢે છે, એ બધું જ આ પાછળના અધ્યાયોમાં આપણને જાણવા મળશે. તો આ અધ્યાય 14 જો બરાબર સમજશે તે મનુષ્ય મુનિઓની જેમ પરમ સિદ્ધિ પામશે, એવું ભગવાન કહે છે. તો આ ભૌતિક જગતમાં જેમ વિવિધ રંગીપણું છે, તેમ આધ્યાત્મિક જગતમાં પણ વિવિધતા છે. આવું જ્ઞાન મેળવવા માટે મનુષ્ય આધ્યાત્મિક ગુણો કેળવવા જોઈએ. એટલે આવું જ્ઞાન મેળવવા માટે આપણે આધ્યાત્મિક થવું જરૂરી છે. જે મનુષ્યમાં આધ્યાત્મિક ગુણોનો ઉત્કર્ષ થયો છે તે મનુષ્ય સૃષ્ટિની ઉત્પત્તિ કે સૃષ્ટિના વિનાશથી વ્યગ્ર થતો નથી. એટલે જે મનુષ્યમાં આધ્યાત્મિક ગુણોનો જ્યારે આવવા માંડે, પ્રાપ્ત થવા માંડે, એટલે સૃષ્ટિની ઉત્પત્તિ કે વિનાશથી વ્યગ્ર થતો નથી. પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની ઈચ્છાઓથી અપરા પ્રકૃતિ સાથે પરા પ્રકૃતિનો પણ સંયોગ થાય છે અને પછી પ્રાણી માત્રની ઉત્પત્તિ શરૂ થાય છે. એટલે પૂર્વજન્મના કર્મોના અનુસાર જીવને પ્રકૃતિએ ઘડેલું શરીર મળે છે અને જીવ જે સુખ દુઃખ ભોગવે છે તે પણ ગત જન્મોના કર્મો અનુસાર. આમ આ ભૌતિક જગતમાં પ્રાણી માત્રની ઉત્પત્તિનું કારણ ભગવાન છે.
એટલે આપણે એમ કહીએ કે આ બધું મારું છે, તો આમાં આપણું કશું જ નથી. આપણે સિર્ફ અહીંયા એક કઠપૂતળીની જેમ છીએ, એ બધું જ એમના હાથમાં છે, ખાલી આપણે અહીંયા કામ કરવાનું છે. આમ આ ભૌતિક જગતમાં પ્રાણી માત્ર ઉત્પત્તિનું કારણ ભગવાન છે. પ્રકૃતિમાં કૃષ્ણના બીજારોપણ થતા જીવો બહાર આવે છે અને પોતપોતાના પૂર્વ કર્મ પ્રમાણે 84 લાખ જીવયોનીમાં શરીર ધારણ કરે છે. જીવોને જુદી જુદી પ્રકૃતિ વાળા જુદા જુદા શરીર પ્રાપ્ત થાય છે. તેથી તે પ્રકૃતિ પ્રમાણે વર્તવા માંડે છે. આગળ આપણે જેમ જોયું કે કૂતરું છે તો એનો કેવો સ્વભાવ છે અને ભૂંડ તો એનો કેવો સ્વભાવ છે. તો સંસારમાં આપણે રહીએ છીએ તો આ સુખ દુઃખનું કારણ જ આ છે કે આપણે જ્યારે આ બધાની અંદર ભળીએ છીએ સંસારમાં, એટલે આપણને સુખ અને દુઃખ બધું જ ભોગવવું પડે છે. પણ સત્વગુણમાં રહેલો મનુષ્ય જો રજોગુણ કે તમોગુણથી બંધાયેલા મનુષ્ય કરતા વધારે શાણો હોય છે. એટલે જો સત્વગુણમાં આપણે આવી જઈએ તો આપણે રજોગુણ ને તમોગુણથી બંધાયેલા મનુષ્ય કરતા વધારે શાણા હોય છે. તો સત્વગુણમાં રહેલો મનુષ્યને ભૌતિક દુઃખોની અસર થતી નથી અને ભૌતિક જ્ઞાન વધારવામાં રસ હોય છે. એટલે સત્વગુણમાં જે રહેલ મનુષ્ય હોય એને ભૌતિક દુઃખોની કોઈ અસર થતી નથી. એને હજી આગળ આમાં શું છે, તો ભૌતિકમાં જે જ્ઞાન વધારવાનું છે, જે આધ્યાત્મિક જગત માટે જે જરૂર છે એ જ્ઞાન વધારવામાં રસ હોય છે. તો આ જ્ઞાનને લીધે તે કર્મ દોષથી મુક્ત રહે છે. અને રજોગુણમાં રહેલો મનુષ્ય સમાજમાં કે રાષ્ટ્રમાં પોતાનું માન, ઘરબાર, પત્ની, બાળકો અને સુખી સંસારની ઝંખના કરે છે. એટલે રજોગુણમાં જે માણસ હોય એને એવું હોય કે હું એટલો મોટો માણસ બનું કે મને બધી આખી દુનિયા આખી બધા લોકો ઓળખે, તો મારું ઘર, મારો સંસાર, મારી પત્ની, મારા બાળકો, બસ આની ઝંખના હોય છે. આ બધી રજોગુણની અસર છે. તો આ બધું મેળવવા મનુષ્ય સતત પરિશ્રમ કરે છે. આગળ તમો ગુણમાં રહેલો મનુષ્ય આનાથી અલગ છે. ઉન્માદી અને ગાંડો બને છે. અને ગાંડો મનુષ્ય વસ્તુની વાસ્તવિકતા જાણતો નથી. તો તમો ગુણમાં પ્રગતિને બદલે અધોગતિ થાય છે. તો આપણે જેમ કે છે તો આપણે બધા લોકો એવા જે તમો ગુણના માણસો હોય એવું વિચારે કે આ બધું મારું છે, હું જ છું આમાં. પણ એવું નથી. આપણા દાદા પણ મરી ગયા, આપણે પણ મરવાના જ છીએ, આપણા સંતાનો પણ મરવાના, સૌનું મરણ નિશ્ચિત છે. તો પણ દિવસ રાત વૈતરા કૂટ્યા કરે, તો પાગલની જેમ પૈસો ભેગો કર્યા કરે. જેઓ વધારે પડતા ઊંઘે છે, સત્સંગ નથી કરતા અથવા રસ નથી સત્સંગમાં, આવા મનુષ્ય આળસુ છે. એકચ્યુઅલી 6 કલાકની ઊંઘ પૂરતી છે, પણ આપણને હજી પણ વધારે ઊંઘ મળે એવું આપણે થોડી વાર, અત્યારે જેમ ઠંડી છે તો આપણને એમ થાય હજુ થોડી વાર ઊંઘ્યા કરીએ એમ. તો કેફી પદાર્થોની રવાડે ચડીને પણ 12 કલાક જે માણસો ઊંઘે છે, જેવા મનુષ્ય, એવા મનુષ્યને પણ નિરુત્સાહી રહે છે. આમ આળસ, પ્રમાદ, નિંદ્રા એ તમોગુણી પુરુષના લક્ષણ છે. તો આમાં આગળ જ બતાવે છે કે ભગવાન કહે છે કે સત્વગુણ એટલે જીવને સુખ સાથે બાંધે છે, રજોગુણ છે એ કર્મ સાથે બાંધે છે, અને તમોગુણ છે એ જ્ઞાનને ઢાંકી ગાળપણ સાથે બાંધે છે. એટલે ક્યારેક જો રજોગુણ અને તમોગુણને દબાવી સત્વગુણ ઉપર આવી શકે છે, ક્યારેક સત્વગુણ અને તમોગુણને દબાવીને રજોગુણ પર આવે છે, અને ક્યારેક સત્વગુણ અને રજોગુણને દબાવી તમોગુણ પર આવે છે. એટલે જ્યારે આ શરીરના બધા ઇન્દ્રિયોના દ્વારમાં જ્ઞાનનો પ્રકાશ પ્રગટે છે ત્યારે સત્વગુણ વધ્યો છે એમ જાણો. રજોગુણની વૃદ્ધિ થાય ત્યારે લોભ, લાલચ, ઘર વસાવવું એના માટે વલખા મારે છે. જ્યારે તમોગુણની વૃદ્ધિ થાય ત્યારે અજ્ઞાન, જડતા, મૂઢતા, ઉન્માદ આ ઉત્પન્ન થાય છે. સત્વગુણ આ જીવનનું શુદ્ધતમ સ્વરૂપ છે. જે મનુષ્યમાં સત્વગુણની વૃદ્ધિ થઈ હોય તેવા સમયે દેહ છોડે ત્યાં મહામુનિઓ અને મહાભક્તો વસે છે, એવા નિર્મળ લોકને પામે છે. ભગવાન અહીંયા કહે છે કે જે મનુષ્યમાં સત્વગુણની વૃદ્ધિ થઈ હોય તે સમયે જો તે દેહ છોડે ને તો ત્યાં મહામુનિઓ અને મહાભક્તો વસે છે, એવા લોકોના સત્સંગમાં આગળ વધે છે. તમોગુણમાં મૃત્યુ પામનાર જે હોય, તો જે તમોગુણમાં હોય તો એ પશુ યોનિમાં જન્મે છે. એટલે ત્યાંથી ફરીથી એને પાછું ઉત્ક્રાંતિની પ્રક્રિયાથી ઊંચે ચડતા ચડતા ફરીથી મનુષ્ય યોનિમાં આવવું પડે છે. સત્સંગમાં સ્થિર થઈ કૃષ્ણ ભાવનામાં સ્થિર થવું જોઈએ. આ જ વિચાર આપણે દ્રઢ બનાવવાનો છે. તો સાત્વિક કર્મનું ફળ સાત્વિકતા અને શુદ્ધિ છે. રાજસી કર્મ, તો આના ફળ વિશે ભગવાન કહે છે કે સાત્વિક કર્મનું ફળ સાત્વિકતા અને શુદ્ધિ છે, રાજસી કર્મનું ફળ દુઃખ છે, અને તામસી કર્મનું ફળ અજ્ઞાન છે. તો જેમ કે માંસાહાર અને કોઈ પશુની હત્યા કરીને જે ખાય છે એ તામસી પ્રવૃત્તિના કહેવાય. તો હવે આગળ ભગવાન એમ કહે છે કે જો સત્વગુણી માણસ હોય તો સાચા જ્ઞાનનો ઉદય થાય છે એનામાં, અને રજોગુણી માણસ હોય તો એનામાં લોભ ઉત્પન્ન થાય, અને તમોગુણી હોય તો ગાંડપણ અને મૂર્ખાઈ ઉપજે છે. મનુષ્યએ સમજી લેવું જોઈએ કે સાચું સુખ મેળવવામાં તેના પૈસા કદી મદદ નહીં કરી શકે.
માટે કૃષ્ણ ભાવનામાં આચરણ દ્વારા પોતાનામાં સત્વગુણની વૃદ્ધિ કરવી પડે છે, તો જ સાચું સુખ મળે છે. તો સાત્વિક કર્મનું ફળ સાત્વિકતા. અને આગળ છે પ્રભુજી હજી તો વાંધો નહીં ને કે આપણે 2 ટર્મમાં કરવું છે હજી ફરીથી, કે હજી બીજા 4-5 પાના છે, બોલું કે આપણા 18 અધ્યાય સુધીનું? હરે કૃષ્ણ. કેટલા પાના છે? 5? હા, હજી 5-1 પાના છે. કારણ કે પેલા 8 વાગ્યાની બેચની જે પાર્ટિસિપન્ટ્સ છે બધા આવી ગયા છે. હા હા હા, એક જણા અમને દેખાય છે, એટલે બેટર છે કે આપણે સ્ટોપ લઈએ. અને મે બી તમે તૈયારી રાખજો. હા, લખેલું જ છે, આ લખેલું જ છે, પણ હજી એટલે 5-6 પાના છે, એટલે બહુ વાર લાગશે. એટલા માટે મેં તમને કીધું કે આટલી સુધી તૈયારી કરી છે. વાંધો નહીં, તમે લખી અને ફોટા મને મોકલાય ને એમાં અમુક ફોટા વંચાયા નથી. હા, હું ફરીથી મોકલું છું તમને પર્સનલમાં, પછી ગ્રુપમાં તમે ગ્રુપમાં મૂકી દો. તમે ગ્રુપ ઓપન જ છે આપણે, બરાબર? તમે એમાં મૂકી દો અને પછી આપણે મે બી હું તમને રેડી રાખજો. ગમે ત્યારે કાલે આપણે સીમા માતાજીનું લઈ લઈએ અને પછી જોઈએ કેવી રીતનો ટાઈમ છે. ગમે ત્યારે તમારું કવર કરી લઈશું. રાઈટ? ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ માતાજી. બહુ જ સરસ. ધન્યવાદ. ધન્યવાદ માતાજી. સો તમે 4 વાગ્યાની રવિવારની ભક્તિ વૃક્ષામાં છો ને કે નહીં? હા, છું. સીમા માતાજી શ્લોક શીખવાડે છે ને, સારું લાગે છે. સો તમે એમની સાથે રહ્યો અને સ્લોલી તમારે રીચિંગમાં પણ આવી શકાય. તમે સરસ સ્ટડી કરો છો અને વ્યવસ્થિત રીતે કોન્સેપ્ટને સમજાવી શકો છો. એટલે આઈ સજેસ્ટ કે તમે આ ધીમે ધીમે ટેકઅપ કરી શકો. રાઈટ? ઘણી વાર કેવું હોય છે કે વેદાંતિ માતાજી, સીમા માતાજીને પણ કંઈક કામ હોય ન હોય ત્યારે યુ શુડ બી એબલ ટુ ટેક. જરૂર. યસ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો આપણે સ્ટોપ કરીશું બીકોઝ આજે 8 વાગ્યાની બેચમાં શ્લોક પઠન હશે, એટલે બધા આવ્યા હશે. તો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. યસ. ઓહો, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. વી આર મિસિંગ યુ ઇન level-3. પ્લીઝ જોઈન. અરે પણ સાંભળો પ્રભુજી, પણ મારી પાસે લિંક જ નથી આવી એની, એટલે મને ખબર જ નહોતી. ઓકે, આઈ વિલ સેન્ડ યુ. હજી થોડાક જ ચેપ્ટર થયા છે, એટલે થોડાક જ ક્લાસ થયા છે. યુ કેન જોઈન. ઓકે. તો મને આગળનું રેકોર્ડિંગ પણ જરા પ્લીઝ મોકલજો. ચોક્કસ. માતાજી. યસ. યુ જોઈન કાલે સાંજે 6 વાગે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પાછા આવી ગયા કે રસ્તામાં છો? ના, હવે ઘરે આવી ગઈ. ઘરે આવી ગયા. હરી બોલ. સરસ. એક જ મિનિટ હું જરા વૈષ્ણવ પ્રણામ બોલી લઉં, પછી આપણે વાત કરીએ. હા, વાંધો નહીં. કૃપા સિંધુ કે વચ્ચે પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ જય શ્રી પ્રભુપાદ કી ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ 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 હરે